નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી યુટ્યુબ ચેનલ માય ડિયર સ્ટુડન્ટ વિથ જિગ્નેશ સર. આપણે ધોરણ 12 આંકડાશાસ્ત્ર ભાગ 2 પ્રકરણ નંબર 2 અસતત યાદચ્છિક ચલ અને સંભાવના વિતરણની અંદર છીએ. અગાઉના લેક્ચરની અંદર બોર્ડમાં આ ચેપ્ટરનું વેઇટેજ કેટલા માર્કનું છે, કેમ પૂછાય છે, શું પાકું કરવાનું છે, આના વિશે આપણે વાત કરી. ચાલો તો આગળ વધીએ. આજે આપણે જોવાની છે બે વ્યાખ્યાઓ. તો બે વ્યાખ્યાઓની અંદર સૌથી પહેલી વ્યાખ્યા આવે છે અસતત યાદચ્છિક ચલ. તો અસતત યાદચ્છિક ચલ એટલે શું? તો આપણે અગાઉના લેક્ચરની અંદર યાદચ્છિક ચલ એટલે શું એ ભણી ગયા છીએ, બરોબર. બીજો એક શબ્દ આની અંદર ભેગો છે અસતત. તો અસતત અને યાદચ્છિક ચલ બંનેને ભેગા કરીને આપણી વ્યાખ્યા બને છે અસતત યાદચ્છિક ચલ, કે જે યાદચ્છિક ચલની x વાસ્તવિક સંખ્યા ગણ r ની શાંત સંખ્યામાં અથવા તો ગણ્ય અનંત કિંમતો ધારણ કરે. જો અહીંયા છે ને બાળકો સૌથી મોટી ભૂલ કરે છે. અહીંયા ઘણીવાર વાંચી નાખે કે શાંત સંખ્યા. શાંત સંખ્યા એટલે કે જે સંખ્યાને તમે ગણી શકો છો એ બધી સંખ્યા શાંત સંખ્યા છે. પરંતુ અહીંયા શબ્દ વાપરેલો છે શાંત સંખ્યા અથવા ગણ્ય અનંત સંખ્યા. ગણ્ય અનંત સંખ્યા એટલે શું છે? કે ગણી શકાય છે પરંતુ કેવી છે? અનંત સંખ્યા છે. આવી સંખ્યાઓ જે છે હોય તેને આપણે શું કહીએ છીએ? ચલ x ને અસતત યાદચ્છિક ચલ કહેવામાં આવે છે. તો હવે એવી સંખ્યા એટલે કઈ? તો આપણે ઉદાહરણ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ કે યાદચ્છિક રીતે પસંદ કરાયેલ વિદ્યાર્થીનું જન્મ વર્ષ. હવે જો તમે ક્યાં છો, શું છો એની યાર મને કાંઈ ખબર નથી, બરોબર. અત્યારે હું ધારો કે તમારા ધોરણ 12 ના લેક્ચર લઉં છું અને તમે 12મા વાળા વિદ્યાર્થીઓ બેસીને સાંભળો છો, તો હું તમારી સાથે વાત કરું કે અત્યારે 2020 ચાલુ છે, બરોબર. તો 2020 ચાલુ છે, તમે 12મા પહોંચ્યા, બરોબર. તો 12 ને 5 17, એટલે કે તમારા જન્મ જે છે એ 2020 ના 17 વર્ષ પહેલા એટલે કે 2002, 3 કે 4 માં થયેલો હશે. તમે જોઈ શકશો કે તમારું બર્થડે જે છે 2002, 3 કે 4 ની અંદર જ આવશે. તો આ શું થયું કે યાદચ્છિક રીતે પસંદ કરેલ વિદ્યાર્થીનું જન્મ વર્ષ એ ફાઇનલ છે, ગણી શકાય એવી કિંમત મળી જાય છે મને. બીજું આપ્યું છે 6 સફરજનના બોક્સમાં. બોક્સ ગમે એવડા મોટા હોય, શું ફેર પડે છે? બગડી ગયેલ સફરજનની સંખ્યા, કેટલા સફરજન બગડી ગયા છે એ આપણે કાઢીને ગણી શકીએ છીએ. તે જ રીતે એક બોક્સમાં એક કાળા રંગનો અને બે સફેદ રંગના દડા છે. આપણા સિલેબસમાંથી આ વખતે આ કેન્સલ કરેલું છે, ફક્ત એક સમજૂતી માટે લીધું છે કે એક કાળો છે અને બે સફેદ રંગના દડા છે. સફેદ દડાના 5 રૂપિયા મળે, કાળા દડાના 15 રૂપિયા ચૂકવવા પડતા હોય, તો આપણને કેટલા રૂપિયા મળે એના વિશે વાત કરી છે. જો યાદચ્છિક રીતે બે દડા પસંદ કરવામાં આવતા હોય, યાદચ્છિક રીતે બે દડા પસંદ કરવામાં આવે, બે સફેદ દડા મળે, બે કેવા મળે? સફેદ દડા. સફેદ દડાના 5 રૂપિયા મળે છે, તો 5 રૂપિયા મળે છે, તો 5 ને 5 કેટલા રૂપિયા મળ્યા? 10 રૂપિયા મળ્યા. પરંતુ એક સફેદ અને એક કાળો દડો પસંદ કરવામાં આવે તો 5 રૂપિયા મળશે, 15 રૂપિયા ચૂકવવા પડશે. ઇટ મીન્સ કે આપણે ખીચામાંથી 10 રૂપિયા ઓછા થશે. જો બે કાળા દડા પસંદ થાય તો 15 ને 15 30 રૂપિયા ટોટલ ચૂકવવા પડશે. તો આ પ્રમાણે દાખલા ગણાતા હતા, આપણે અત્યારે ગણવાના નથી. બીજું અંદર ઉદાહરણ આપ્યું છે, ખૂબ મહત્વનું, ઘણીવાર પૂછાઈ જાય એવું છે કે જ્યાં સુધી t અથવા તો 4 વાર h ન મળે ત્યાં સુધી પ્રયોગ કરવો, બરોબર. આ સંભાવના અંદર ફેરવીને એક દાખલો છે આ પ્રકારનો કે જ્યાં સુધી t અથવા તો 4 વાર h ન મળે. તો બે જણા રમત રમે છે. હવે રમત રમતા રમતા એમ કે છે કે કાં તો t મળવો જોઈએ કાં તો 4 વાર h મળવા જોઈએ, ત્યાં સુધી આપણે રમત રમશું. તો રમત ક્યાં સુધી હાલે નક્કી કહી શકાતું નથી, પણ તમે ઇમેજિન કરી શકો કે જો પેલા જ ગાય t મળી જાય તો રમત પૂરી થઈ જાય. જો પેલા ગાય t નથી મળતો તો પેલા t મળે, પેલા h મળે ને પછી t મળે એટલે રમત પૂરી થઈ ગઈ. પછી 2 વાર h મળે ને પછી t, પછી 3 વાર h મળે ને પછી t, કારણ કે t મળશે તો જ રમત પૂરી થશે. પછી 4 વાર h મળે તો t ની જરૂરિયાત રહેતી નથી. શું કામ? કારણ કે અહીંયા કહી દીધું કે જ્યાં સુધી t અથવા તો 4 વાર h એટલે t એ રમત પૂરી થઈ જશે. એટલે અહીંયા આપણું પરિણામ 4h અથવા તો ટ્રિપલ h t એ છેલ્લું પરિણામ પૂરું થઈ જશે. ત્યાર પછી બીજું આવે છે સતત યાદચ્છિક ચલ. ઉપર આપણે જોયું એ હતું અસતત યાદચ્છિક ચલ, આ છે આપણી પાસે સતત યાદચ્છિક ચલ. તો સતત યાદચ્છિક ચલની વ્યાખ્યા આપણી છે કે જે યાદચ્છિક ચલ કેપિટલ X વાસ્તવિક સંખ્યા ગણ R માં અથવા તો R ના કોઈ અંતરાલમાં
કોઈ પણ કિંમત ધારણ કરી શકે. જો અહીંયા શબ્દ છે કોઈ પણ કિંમત ધારણ કરી શકે, પણ શેની અંદર? તો r ના કોઈ પણ અંતરાલમાં. એટલે કે એના માટે પહેલી ને છેલ્લી બાઉન્ડ્રી બાંધી દીધી છે. બાઉન્ડ્રી ની અંદર તમારે જ્યાં રમવું હોય ત્યાં રમો. આપણે બારે ગયા, આપણે માણસો જે છે એ ડેલાવાળી સોસાયટીઓ ગોતતા હોય નાના બાળકો માટે. શું કામ? કારણ કે બાળક ગમે ત્યાં રમશે પણ ડેલાની બારે જશે નહીં. તો અહીંયા એના જેવું છે, આ બાળક જ છે કે જે હવે રમવાનું છે, પરંતુ ક્યાં રમશે? તો r ના અંતરાલમાં કોઈ પણ કિંમત ધારણ કરી શકશે. તો આપણે જોઈએ ઉદાહરણ કે 250 મિલીનો એક કપ છે. કપ હોય 250 મિલીનો હોય, એની અંદર કોફી ભરવામાં આવે કે દૂધ ભરવામાં આવે કે ચા ભરવામાં આવે, તો એ તમે 0 થી લઈને 250 સુધીમાં ગમે એટલું ભરી શકશો. આખો ભરો એટલે 250 ml થઈ જાય. બીજું આપ્યું છે 3 કલાકની પરીક્ષા હોય, બરોબર. ઘણા હોશિયાર વિદ્યાર્થીઓ હોય તો પેપર આવે એની પહેલા એને પેપર પૂરું થઈ ગયું હોય, આવું પણ બને છે ને. તો એને કાંઈ સમય જ ન જોઈએ એટલે 0. ઘણા એવા હોય કે છેકે છેક લગી લખતા હોય તો એને કેટલી જરૂર પડે છે? 3 કલાક. એટલે ઘણા એને 2.5 કલાકે પૂરું થાય, ઘણા એને 2 કલાક 20 મિનિટે પૂરું થાય, નક્કી હોતું નથી. ઘણા એને કલાકે પૂરું થાય. તો આ જે છે વચ્ચેનો કોઈ પણ સમય ધારણ કરી શકે છે. ત્રીજું ઉદાહરણ આપ્યું છે, એક એક્સપ્રેસ હાઈવે છે, A અને B બે સ્ટેશનના નામ આપ્યા છે, 200 કિલોમીટરનું રોડનું અંતર છે, એની અંદર અકસ્માત થાય. અકસ્માત ફાઇનલ હોય કે ક્યાં થાય? નો હોય ને. ઘણી વાર તો એવું હોય, અહીંથી ગાડી ચાલુ કરો, બૂમ દેરા સામે ભટકાઈ જાય, તો તમે આગળ વધી પણ ન શકો. તો ન્યાની અકસ્માત થઈ ગયો એટલે કે 0 કિલોમીટર ઉપર પણ અકસ્માત થઈ જાય. અને હાવ છેલ્લે છેવાડે પહોંચીને તમે પાર કરવા જતા હોય ત્યાં ટોલ નાકામાં દઈ દો તો છેલ્લા 200 કિલોમીટરની અંદર, એટલે કે છેલ્લું જે કિલોમીટર હોય એની અંદર પણ અકસ્માત થઈ શકે. એટલે 0 થી લઈને 200 કિલોમીટરમાં અકસ્માત થશે, એક્ઝેક્ટ ક્યાં અકસ્માત થશે એવું આપણે વર્ણન કરીને કહી શકતા નથી. તો એ વસ્તુનું આપણે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. તો અહીંયા આપણે બે વસ્તુ જોઈ. પહેલી હતી અસતત યાદચ્છિક ચલ અને બીજી સતત યાદચ્છિક ચલ. અસતત ની અંદર સંખ્યા કેવી હોય છે? શાંત હોય છે, ગણી અને અનંત હોય છે. જ્યારે સતત ની અંદર શું થશે કે r ના કોઈ પણ અંતરાલની કિંમત ધારણ કરી શકશે. એના ઉદાહરણ સહિત સમજૂતી આપણે જોઈ. આશા રાખીશ કે આજનો લેક્ચર આપને સમજાણો હશે. ધન્યવાદ.